માં મેલડીના ઘણા બધા ઇતિહાસ છે. એ સરાની મેલડીમાં ના હોય, કડીની મેલડીમાં ના હોય કે મલ્હાર રાવની મેલડીમાં ના હોય. માતા મેલડીની ઘણી બધી લોકકથાઓ છે એ પ્રમાણે અલગ અલગ ઉત્પત્તિ જાણવા મળે છે. પણ પ્રથમ જ્યારે મેલડી માતા પ્રગટ થયા ત્યારે એમનું નામ ન હતું, ત્યારે એમને નનામી એટલે કે નામ વગરના એ નામથી એમને ઓળખવામાં આવતા અને એ જ નામે એ પ્રખ્યાત થયા. તો પછી માં મેલડીની ઉત્પત્તિ કેવી રીતે થઈ? હે ગાઈઝ, વેલકમ ટુ માય ચેનલ. અને આ વિડીયોમાં આપણે ઉત્પત્તિ કથા જાણવાના છીએ, એટલે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરો, જેથી આવી ઘણી બધી અનટિપિકલ વાતો તમે જાણી શકો. ઘણા બધા વર્ષો પહેલાની આ વાત છે, જ્યારે દાનવો દેવોની અપાર પૂજા અને ભક્તિ તેમજ તપ કરીને ભગવાન પાસેથી વરદાન મેળવી શક્તિશાળી વિદ્યાઓ પ્રાપ્ત કરી પોતાને મહાન સમજતા અને રાક્ષસો બહુ શક્તિશાળી બની જતા અને દેવતાઓને પરેશાન કરી મૂકતા. એવા સમયમાં દેવતાઓને આદ્ય શક્તિ માતાના શરણમાં આવીને વિનંતી કરવી પડેલી, આવા દુષ્ટ રાક્ષસોથી અમારી રક્ષા કરો, જગતમાં તમારા જેવી આદ્ય શક્તિ માતા વગર અમારો કોઈ ઉદ્ધાર કરી શકવાનું નથી, જગતમાં તમારાથી કોઈ મોટું નથી, આમ રાક્ષસોનો સંહાર કરવા માટે આદ્ય શક્તિમાં સ્વયં નવ દુર્ગાઓ રૂપે આ ધરતી લોકમાં રાક્ષસોનો સંહાર કરવા માટે ભેગા મળી અને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વીના મનુષ્યોને રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા માટે આવ્યા. પણ એમાંનો એક રાક્ષસ કે જેનું નામ અમરૈયા દૈત્ય હતું, આ દૈત્યના ત્રાસથી છુટકારો અપાવવા માટે જ્યારે નવ દુર્ગા આ દૈત્યને મારવા ગયા ત્યારે દૈત્ય ઘણો બધો શક્તિશાળી નીકળ્યો. તેણે નવ દુર્ગા સાથે ઘણા બધા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા માંડ્યો. ભાગતા ભાગતા આ રાક્ષસ પૃથ્વી લોક પર સાયલા નામના ગામમાં સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવ દુર્ગા બહેનોએ સરોવરનું પાણી પીવા માંડ્યું. ત્યારે આ રાક્ષસ પાસે મરી પડેલી એક ગાયને જોઈ તેમાં છુપાઈને બેસી ગયો. ત્યારે નવ દુર્ગાઓ ભેગા મળી આ અમરૈયા દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારી રહી અને એક શક્તિ રૂપે દેવીને પ્રગટ કરવાનું એમણે વિચાર્યું. તે સમયે નવ દુર્ગા ભેગા મળી પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારવા લાગ્યા અને એક નાની પૂતળી બનાવી એમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને તે દરેક દેવીઓએ પોતાની શક્તિ પ્રદાન કરી એમને શક્તિ રૂપે શસ્ત્ર વિદ્યા આપીને આ અમરૈયા દૈત્યને મારવા માટે આદેશ કર્યો. આમ આ પૂતળીએ નવ દુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. ગાયના શબમાં છુપાઈને બેઠેલા રાક્ષસને દેવીએ પોતાની શક્તિ દ્વારા બહાર કાઢી એને મારી નાખ્યો. ત્યાર પછી પાછા નવદુર્ગા સમક્ષ આવ્યા અને પૂછ્યું કે હવે મારે કયું કાર્ય કરવાનું છે. જ્યારે આવા પાપી રાક્ષસને મારી આવેલા દેવીને જોઈ નવદુર્ગાઓએ આ દેવીની અવગણના કરી અને એમને દૂર જતા રહેવા જણાવ્યું. આ સાંભળીને માતાજીને બહુ ખોટું લાગ્યું, તેથી તેઓ પોતાને શુદ્ધ કરવા સ્વયં ભગવાન ભોલેનાથની પાસે ગયા અને એમણે ભોળાનાથને વિનંતી કરી અને સઘળી હકીકત જણાવી કે પોતે એક રાક્ષસનો સંહાર કરીને આવ્યા છે, તેથી મારું શરીર શુદ્ધ કરો. આથી ભગવાન શંકરે ખુદ પોતાની જટામાંથી ગંગાજીને પ્રગટ કરીને સીધું માતાજી ઉપર ગંગાજળની શુદ્ધ ધારા છે એને વહેવડાવી દીધી. માતાજીને સ્નાન કરાવી પવિત્ર કરી દીધા. ત્યાર પછી હવે મારે શું કરવાનું છે? ત્યારે ભોળેનાથે કહ્યું કે તમે નવદુર્ગાને જઈને પૂછી આવો. ત્યારે માતાજીએ જણાવ્યું કે નવદુર્ગાઓએ મને છોડી દીધી છે, તેઓ મને અડવાની ના પાડે છે, એથી મારે શું કરવું જોઈએ? ભગવાન ભોળાનાથે એમને આશીર્વાદ આપતા જણાવ્યું કે તમારે પોતાના નામ અને હક માટે નવદુર્ગાની સાથે યુદ્ધ કરવું જોઈએ અને ત્રણેય દેવતાઓએ ભેગા મળી બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પોતાના શસ્ત્ર રૂપે બ્રહ્માજીએ પોતાની ગદા આપી, વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું અને ભગવાન શંકરે પોતાનું ત્રિશૂળ આપ્યું. આમ ત્રણેય દેવોએ આશીર્વાદ આપી માતાજીને લડવા મોકલ્યા. માતાજી નવ દુર્ગા જોડે લડી પોતાના નામ અને હક માટે સ્વયં લડ્યા અને તેઓ વિજયી બન્યા. ત્યારે એમની શક્તિઓ સામે નવ દુર્ગાઓને પણ ઝૂકવું પડ્યું અને આમ નવ દુર્ગાઓનો પરાજય થયો. માતાજી પોતાના નામ અને હક માટે લડ્યા અને યુદ્ધ જીતી ગયા, તેથી એમના પિતાજી એટલે ભગવાન ભોળાનાથે એમને કહ્યું કે આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડીમાં રાખવામાં આવેલ છે. મેં લડી એટલે કે હું પોતાના માટે લડી,
તેથી એમનું નામ મેલડીમાં રાખવામાં આવ્યું. જે પોતાના માટે નવદુર્ગાની સાથે લડી શકે તે પોતાના ભક્તોને કોઈ તકલીફ પડવા દે ખરી, અને જો કોઈ તકલીફ પડે તો તે લેખને મેખ મારીને લડીને પણ એમની સહાય કરે. આવીમાં મેલડી પોતાના ભક્તોને માટે લડી એમના દુઃખ દર્દ તકલીફ જે કંઈ પણ હોય એ દૂર કરે છે. ભગવાન શંકર કે જે મા મેલડીના પિતા ગણાય છે, એમણે તેમને આશીર્વાદ આપતા કહ્યું કે કલયુગમાં તમારી પૂજા થશે, આખો સંસાર તમારી પૂજા કરશે, દરેક જાતના દરેક ભાતના લોકો તમને પૂજશે. તેમણે વાહન સ્વરૂપે બોકડાને પસંદ કર્યો, તેના પર સવાર થઈ અને તમે આખા જગતનો ઉદ્ધાર કરવા પ્રગટ થયા છો, જેથી આખો સંસાર તમારો જય જયકાર કરશે. ઠેક ઠેકાણે તમારી દેરીઓ મંદિરો ને મોટા મોટા સ્થાનકો બનશે. કળિયુગમાં તમે જાગતા જ્યોત સ્વરૂપે પૂજાતા થશો. માતા મેલડી ઘણા બધા નામથી ઓળખાય છે, જેમ કે મુંજ પરની મેલડી, વાણિયાની મેલડી, હજીરાની મેલડી, શેરપરાની મેલડી, માઢની મેલડી, ઉગતી મેલડી, આથમતી મેલડી, ચોરાની મેલડી, કોઠાની મેલડી, વણજારાની મેલડી, વાઘરીની મેલડી, મડાખાઉની મેલડી, આવા અનેક નામે મેલડીમાં પ્રસિદ્ધ છે. માતાજીએ જેમને પરચાઓ આપ્યા છે એ જગ્યાએ માતાજી આ રીતે અલગ અલગ નામે પ્રસિદ્ધ થયા છે. જય હો મા મેલડીની.